બોજીત માઈક લઈ દે આઈ બોલો શિકોતર માતનો જય બોલો સતી માતનો ગોગા મહારાજનો જય બોલો મેલડી માતનો જય બોલો જહુ મેલડી માતનો જય મહીસાગર ચાઉન મેલડી શેમુજ શિકોતર ઝોપડી ગોગા મહારાજનો માયાઓન માતમે આઓન આવજે આવજે મારી પટેલની પેઢી નાઓ શેઠિયા વકાનેડા જેવું ગોમ ગવડાયું મારા જીગર ભુવાના દલડાના દિવાયા આવજે આવજે મારી મનહર ભાઈની પેઢી નાવો પરધોન બોલો ઓ શિકોતર તું આવું તો ગંગા જમનાનો નિર્મંગાવું દેવી તું આવું તો યાશો પાલવનો તોરણ બંધાવું તું આવું તો વકાનેડા ગોમની શેરીઓ સજાવું ઢોલીના પાવડિયા તેડાવું એ શિકોતર તું આવું તો કંકુ ચોખલિયાથી તારો હોમૈયો કરાવું ઢોલી વગા જય શિકોતર જય શિકોતર ઓ ભાઈ જીનો જીનો ગણપતિ ઘેર હોય બુઆજી જીનો પ્રભુ પોણીથી પાતળો જીના નેવે નારણ હાજર હોય ઇના ઓગણાય આવી સધી શિકોતર ગોગાના મેલડી જેવો દેરો પૂજાય ભાઈ મનહર ભાઈ પુનઈ વના પાકતું નથી જીગર ભુવાજી લલાટના લેખ બનાયા દૈત દેરો મળતો નથી ને આવજે આવજે મારી સંધન પાટણ કરનારી શિકોતર ખમાત બાપો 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 માં બોલો ને મારા ના ભીના વર્તાયા મારું ચાર વીક દીકરાનું મોઘું માવતર બોલો ને
ભુવાજી કરોડનો બંગલો હોય પણ બંગલામાં રહેનારા દીકરા ના હોય તો કબૂતર માળા કરે ને જે દાડ હવા શેર માટીની ખોટ હતી ત્રણ દીકરીઓ હતી તે દાડ બોલી તી દીકરો ના આલું તો તમારા બાપની માતા નહીં કે તે દાડ તુએ બોલી બોલીને દીકરા આલ્યા હોય વખાઈ જે તારો બાયણો તમે પાટું મારીને ઉઘાડો રાખ્યો હોય સિકોતર તારો કોમો હોય એ મારા મનહર ભાઈનું મારા જીગર ભુવાનું લલાટનો લેખ મારી સધી સિકોતર ગોગા મેલડી ખમાતન ભાઈ ભાઈ મારું સિકોતર હા સાઉન્ડ કે મનહર ભાઈ ચેવા દુઃખ પડ્યા છે તાળા સિકોતર તારા નોમના દીવા કર્યા હોય ઉપર યાબન એઠે ધરતી હોય જગત માં કોઈ રણી ગંધણી ના હોય ઓ દિલીપ ભુવાજી મોન્ટુ ભુવાજી તે દાડા દીવના નોમના વર્તા કર્યા હોય ને પેઢીઓ તરી જીવ હોય મારા મનહરભાઈની આચવેલી ચેરવેલી માયાન મૂડી બોલો ને એ મારી જોગી બાવા જોગીઓની સિકોતર વળજે આઈ મારી સિકોતર આઈ વાજીગર ભુવાજીની સિકોતર બરોબર ખમા ખમાન ખમા બરોબર કોઈ ખોમી નહીં મારા મોઢો વરના છી એ હું સિકોતર માતા બોલું છું લે ગવૈયો ખૂબ સારું થશે ઘર કુવાસીએ મજા ભાઈ આ જેટલી વસ્તી આવી છે એમને મજા અને બરોબર આવા જીને જે મનમાં વર્તો પડ્યો છે એ બરોબર હું સિકોતર માતા કાલે સવારે પૂરો કરી લ્યા મનીષ બરોબર જે બોલું છું બરોબર મારા મોઢો મજા દિલીપસિંહ ખૂબ ખમા કહું છું દિલીપસિંહ એક દાડો મનહરભાઈના ઘેર બરોબર રોયું નેઠતું નતું અને બરોબર ખરા બપોરે મેં સિકોતરે કોડું ચાલી તું લ્યા અને બરોબર વાહણાની માતાએ મારો અંઘાત કર્યો હતો અને બરોબર દીકરાવાળી વાત પૂરી કરી છે બરોબર મનીષ ત્રણ દીકરીઓ પર મેં દીકરો આલ્યો છે અને બરોબર ગોમમાં ના રચાવાનું મેં રચી દીધું છે ભાઈ અને બરોબર બોલીને મેં સિકોતરે બનાવી શકો ખોમી મેલી નહીં ભાઈ દિલીપસિંહ ધાણીના ઘેર કોઈ ખોમી રહેવા દીધી નહીં બરોબર મનહરભાઈ મજા રસિકભાઈ બરોબર મજા મારી ઘર કુવાસી મજા લ્યા ભાઈ માહો બળજે રાઠોડ વાહણાની મારી મુખીની જહુ મેલડીએ તન હજાઈ હોય મારી સિકોતર એક મોખમાં શ્રાવણ જાય બીજી મોખમાં ભાદરવો જાય મારા મનહરભાઈ ને મારા જીગર ભુવાએ જેવા તારા વર્તા કર્યા આખા જગતની વેરાવરી
મારા પટેલના ઘરની ચાળ વેરા વર્ષે એવા વર્તા કરીને જીના દાડા જાય તો જીની રાતો ના જતી હોય મારા પટેલના ઘરના જેવા વિચાર આયા મેર મુઈ તારો દીવો કરેલો મારા ગરીબના મજર ના આયો તે દાડો મારી મુખીની જહુ મેલડીએ તારો હંગાત કર્યો આ પટેલની પેઢીનો બાયણો તમે ઉગાડી રાખીને દીકરા આલ્યા ને મનહરભાઈ જગત બોલતી તી નહીં બન અને એવું બનાવે આપણી સિકોતર બનાવે કે ડોક્ટરના રિપોર્ટ ખોટા પાડ્યા હોય સપને ના જોયું હોય એવું બનાવ્યું હોય અને મરીજેલો મળદો બેઠો કરે તો આ સિકોતર કરાવો ભાઈ એ કુખમો તારો વાગી ગયો હોય એ ખોલ મારી જોગી બાવાની મારી સિકોતર ખોલ ઢોલી વગા ભાવવના તું ભેડી નહીં થતી મનવના સિકોતર તું મળતી નથી ને મારું તોય તું ન જીવાડું તોય તું આ ભલાય ડાડું તોય તું ન પાતાળમાં ઘાલું તોય તું સિકોતર તારા સિવાય મારા પટેલ ના બીજી કોઈ માયા ના મોહની નથી ને કે રૂપિયા ખર્ચે માલ ન મિલકત મળી જાય દીકરા જોઈ વેચાતા મળતા નથી ઓ ભાઈ પથ્થર એટલા દેવ કર્યા હોય તોય દીકરા ના મળ્યા હોય તે દાડા ના ભીથી જેવા વર્તા કર્યા હોય સિકોતર તું નહીં આલું તો બીજું કોણ આલશે તું મારા ગરીબની વેડા નહીં વારું તો બીજું કોણ વારશે એવા વર્તા કર્યા હોય જેની વખમાં શ્રાવણના ભાદરવા વરસ્યા હોય અડધી રાતે ભુવાજી જેનો ઓશીકો પલડ્યો તને બાળપણ આલ્યું હોય ને ગોળીએ આઈને હાલા ગાનારી સિકોતર ખમાત વનરાજસિંહ બરોબર દુનિયા વસ્તી એવું કહેતી હતી કે નહીં બને અન બોલીને મેં સિકોતરે બનાવી છે મનહરભાઈ બરોબર કે મરી ગયા મનીષ અને દાડ મેં જીવાડ્યા છે અને બરોબર રાઠોડ વાહણાની જહુ મેળી બરોબર રાતના 12 વાગે બોલી જતી એટલે આ જા લ્યા જીગર બુઆ તારી સિકોતરને હપાડું કરીને જો તારી વાત છે પૂરી ના કરું તો કરજતમાં કે હું જહોડી ના કેવું લ્યા હા આવું રાઠોડ વાહણાની જહુ મેળી બોલી હતી અને બરોબર સિકોતર મેં બરોબર પૂરું કર્યું છે મનીષ અને બરોબર પૂરું કર્યું છે હજુ તો આ ભલી અડાડવાના છે બરોબર આવો નવો ભાવ રાખજો મનહરભાઈ બરોબર મારા પૂઠે આવો નવો ભાવ રાખજો કોઈ દાડો હું તમારું કોડું નહીં મેલું બરોબર કોણીથી પાતરા રહેજો ભાઈ શું કહું છું દિલીપસિંહ મારા જોડે આંકડા થઈ મેળવશે નહીં
મનીષ બરોબર વાંકાનેરામાં ડંકો તો મેં માતાએ વગાડી દીધો છે. ભલે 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 માહો ભરજે અભિમોન અભિમોન તો રાજા રાવણ નું નતું રહ્યું. રાજા રાવણે ના ઢોલીએ નવ ગ્રહ બોધેલા કે વરહાદ ન વરહવું હોય તો રાજા રાવણ ને પૂછવું પડે અને પવન નહીં ન વાવવું હોય તો રાજા રાવણ ને પૂછવું પડતું હતું. તે દાડ મારા યર મોહન ન જેવો ડગમગ ડગલો મોડવો પડ્યો. કે જીના ઘરની કોઈ લાજ ના લૂટ એ રોમના ઘરની રાવણે લાજ લૂટી હતી એના એટલે મારા હનુમાન ના ડગલો મોડવો પડેલો યોગીન ભાઈ. હોનાની લંકા હતી ઈમો બારી નંકારી મેશ કરી નોખી ઢોલી વગાડો. ઓ સિકોતર યાલુ તો દૂધ માજરી ન દીકરા યાલ જે આ કળિયુગના રંગમાં કોઈ દાડો રંગાવાના નથી. મારા પટેલ ના પેઢીએ કોઈ દાડો અભિમાન નો વાયરો નાયા હોય ની ધોન રાખજે ને. દિલીપ ભુવાજી મોટુ ભુવાજી જગત ના હાચવો તો ચાલ ખાલી એક દીવો હાચવીને બેહી રહેવાની જરૂર છે. જીગર ભુવાજી જગતમાં ફરવાની જરૂર નથી. આ દીવાના હોમે બેહી રહેવાની જરૂર છે. આખી જગત ફરતી ફરતી તમારા દીવા આવશે ઓ ભાઈ. એ જગત મોલાડા કરીને ફેરવશે ને રાજા જેવી જિંદગી આપણી જોગીની શિકોતર જીવાડશે. ઢોલી વગાડો ને ભુવાની શિકોતર ભલે. બરોબર રાજા તો મેં બનાવી દીધા લ્યા અને મનીષ બરોબર આવો ને આવો રંગ કાયમ માટે રાખી લ્યા. બરોબર દુનિયામાં ફરું છું તો બરોબર અમારા દેવનો સહારો છે. એ લ્યો ગોમે ગોમથી જે મહેમાનો આયા છે એમને મજા બરોબર કોડું જાલીને મેળવા જાય ભાઈ. મારા મોઢમાં નમ્યા છો એનું પરમણ રાખે મનીષ ભાઈ. ઘર કુવાસીએ મજા. માયાવન મારી સંત મલકની ઓષધિયાઓન મારું અમીર કકુનું ઘુમાવતર બોલો માહો ભરજે અમીર કકુની સધી અમીર કકુની સધી એવું દેહમાં તમે મર્યું નોમું રાખ્યું. હોજાના ઉર્બણ રાવણ ન મળી હુકી રોયણ તમે લીલી બનાવી. કે ભુવાજી લીલું જોઈને તો આખી જગત આવે પણ હુકું હોય તે દાડા તારા સિવાય કોઈ ના આવે ને. આવું અજવાળ
અજવાળું જોઈને તો આખી જગત આવે અંધારામાં આપણો પડસાયો આપણો સાથ મેલા પછી દુનિયા હની આપણી હગી થાય ઓ ભાઈ એ હુકાનું લીલું બનાવનારી અંધારામાંથી અજવાળો બનાવનારી સિકોતર સધી ખમાતના આઈ મારી સધી આઈ માહો ભરજે જીના ઓગણે દાડો ઉગે હુરજ નારાયણ ન જડ ચડતો હોય દાડો ઉગે જીના ઓગણ મુઠ્ઠી દોણ પરબડીએ ચકલોના નોમના નખા કે કઢાલ કઢાલ પેલું ચોનચું કૂતરાના નોમનું ગણાતું હોય હપાતર કરવાય મેમોન ન પરહુડાની વાતો જોવાતી હોય ભુવાજી બધુંય જતું રહેશે પણ આ પોંચ ઓગરીએ કરેલી પુનઈ કોઈ દાડો જી નથી ન જવાની નથી એ જીના ઘેર પુનઈ હશે એના ઘેર આવો દીરો જાગતો હશે ને આવા મેળાવડા ભરાતા રહેશે ઢોલી ખમાત જય સતી વાહ હું સદી માતા ખૂબ ખમા કહું છું એ ભાઈ ગમે ગમે ની વસ્તીને ખૂબ ખમા કહું છું પર કુવા છે મજા કહું છું વાણાના મહેમાનો ખૂબ સારું બનશે ભાઈ ગમે ગમોના મહેમાનો ખૂબ સારું બનશે ભાઈ એ બરોબર ભાઈ કોઈ પોત ગૌથી આવ્યું છે કોઈ પચી ગૌથી આવ્યું છે બરોબર હંગાત કરી મેળવા દિલીપસિંહ એ જઉંદ્રાના મહેમાનો ખૂબ સારું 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 ભાઈ પૈઢોલના મહેમાનો ખૂબ સારું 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 એવું હું સધી માતા કહું છું વનરાજસિંહ કેટલા જતા શું બનાવીએ હું સધી જાણું છું તું જાણું છું હા નકર એક દાડો તો મૂવી ખૂટી પડી હતી પણ બરોબર ધણીનો સાચો ભાવ હતો મનહરભાઈ તારો સાચો ભાવ હતો એટલે હું બરોબર પાકો છું નકર બરોબર વરનાથસિંહ જો હું ખોવાઈ ગઈ હોત તો એડા ઘેર ના આવત ના મને એટલે બરોબર ટાઈમ ચોઘડ્યું કીધું તું અને ટાઈમ ચોઘડીઓ બનાવી દીધું ટાઈમ ચોઘડ્યું કીધું તું બરોબર ટાઈમે મેં માતાએ સદી બનાવી દીધી બે જય થઈ જશે મનહરભાઈ દુનિયા ગમે તે કે હું દેવ કહું એ કરવાનું દુનિયા અમે બોલશે અને અમે બોલશે મનીષ દુનિયાને પોતા છે પણ બરોબર હું દેવ કહું એ લીટીમાં હેડવાનું બરોબર જો કરજગમાં તો દુખાવા દો તો તમારું નામ માતા બાપુ બાપુ મારી બાપુ મારી સધી બાપુ
વળજે તું મળી ને આખી દુનિયા મળી તું રાજી એટલે આખું જગત રાજી કદી નહીં બગડ મારા વકાનેડાના પટેલની બાજી ઓ દેવી જગત હું કરાશે એનાથી અમારે કોઈ લેવા દેવા નથી તારું કીધું કરવાનું તારો દોઢ લઈને અમારે ડગલું ભરવાનું ભણજે જે દાડે મને કોઈ નતું બોલાવતું જે દાડા મારી શિકોતર તમે મને ટોકો પાડીને બોલાયા હોય ઓ દેવી જે દાડો જગત જાકારો આલતી હતી જે દાડે તે મને આવકારો આલ્યો મુખીની જહુ મેરડીનું તમે હપાડું સાંભળ્યું હોય જગતમાં વકાનેડામાં સદી શિકોતર ગોગો ન મેલડી બેઠી એવું તમે એલવાના લ્યું એવા તમે દાખલા પૂરા પાડ્યા મારા વાજકરા વાગાવો ને મારી જીગર ભુવાની ઓ જીવની જેણી જેણી જો જરીઓ આવો મારા મનહર ભાઈની પેઢી મોય મરિયો બહેણો કરનારી વો દેવી બોલો ને મારા લશ્કરિયા ઓ લાડા મારા પપરિયા બાલા મારી ઓ સદી શિકોતર આવજે રે દિલીપસિંહ બરોબર ગોમમાં ડંકો વગાડી બેઠીશું બેઠાનું પરમાણ જોઈ નહીં જવા દઉં લે મારા ગોગાનો રંગ ખૂબ છે કે ગોગા ગોગા આવો જોગીઓની જમાતના ઓ પ્રભુ બોલો ને ઓ ગોગા કાશીથી જોગીઓની જમાત આવી જોગીઓની જમાતમાં તમે ચીપિયા ખખડાવતા મારા ગુજરાતમાં આયા હોય સિદ્ધપુર પારસ પેપડી બાધુ પાવડી તમે ટૂટાલીના ઝોળાના ઘરની ધોની રાશિ હોય આવજે આવજે મારા જોગીઓની જમાત નામો પ્રભુ આવો જમના પેરની જાડી નામો રોમાવો મોતીડે ભરેલો થાર એ રૂમ ઝુમ રે એ રમજો ગોગાજી રમજો માં જમરા
પટેલ ના ઓગણે વાહ લે સભાવાળો જે થઈ જશે એવું હું ભૂખું કહું છું મનીષ વનરાજસિંહ દિલીપસિંહ બરોબર મારા ભોગાના રામ ખૂબ હસી રહ્યા છે એ બાવલના મહેમાનો ખૂબ ખમા કહું છું ભાઈ બરોબર આયા છો આયાનું પરમણ રાખ્યાવાનું નહીં રહ્યું એ કર કુવા છે મજા મજા ને મજા એવું મારા ભોગાના રોમ કહેશો ભાઈ આ વસ્તીને મજા ગોમી ગોમની વસ્તી આવી તેમને મજા ભાઈ બરોબર કુવાસીઓના મનમાં કોઈ વાર્તો પડી રહ્યો છે અમારા દીવો મેલીને જજો બરોબર હું ભોગો પૂરા કરાવવાને નહીં રહી લેતો લે સભાવાળો જે થઈ જશે કોમરૂ રે દેશ જોયો શબરાનો યારો જોયો એ બોરસદમાં બોરું ગાર્યું વલાહળવો વાહો કર્યો બરબાદ પીને આઈ અજા પૂજાને મળી એ વર્ષુકરાય ભણને મળી અંબરીઓ નો બોરગ્યો હીરો ચંદ્ર આઈ તડજા બીજુલને મળી એ બુવાડી ગોમયાઈ સુખાવાદીને મળી કડીન પાટણ આઈ દેવણનો ટ્યો લીધો એ દેવણનો મુઠ્યો લીધો હજુડીનો દાડુ પીધો ઉપરજ ઉકેડી આઈ દલી માલાને મળી રાઠોડ વહળા બોયાઈ મુખીના વગડા બેઠી વકાનેડા ગોમયાઈ જીગર ભુવાને મળી એ અંબરીઓ નોમ રાખ્યો અંબરીઓ શોકો રાખ્યો આવજે મારી ડુબરી દીકરીના ભગવાડા મારી મેલડી આવજે ને દિલીપસિંહ ભુવાજી બરોબર આજથી 14 વર્ષ પહેલા તારા પારા મારી વસ્તી આવી હતી બરોબર મેરડી જેવી માતા બતાવી હતી વનરાજસિંહ પણ એ દાડો દુનિયાનો ભવન નતું વસ્તીનો ભવન નતું જો એ દાડો મને પકડી પાડી હોય આ વેળા 14 વર્ષ પહેલા મનીષનું લાવવાની હતી બરોબર હું મેરડી માતા છું સભાવાળો બરોબર દરેકનો ભાવ પૂરો કરે વનરાજસિંહ શું બોલું છું અને ભાઈ બરોબર 77 સદી હું મેરડી બરોબર ભેગા થઈને રજવાડું બનાવ્યું છે મને ઓદાડો મનહરભાઈ આ રજવાડું ફેરવા નહીં દઉં અને બરોબર આવો ને આવો રંગ સદાય માટે ના રાખું તો તમારું નામ મેલડી વો મેલડી બોલો ના અરચાયેલું રજવાડું તારું છે તારા વન હાચવાનું છે ઓ મારી મેલડી તું મારા પટેલની પેઢીનું બાહુ મેલતી નહીં પલી હોય તો પલી જોડજે કોઈ દાડો હુના ના મેલતી કાલે દુનિયા દોત કાઢશે તો મેલડી તું મળી દીક નથી મળી એવું બનશે તમારા વગર ગાડી આવશે અને ગાડીઓમાં ના ફેરવું તો હું તમારા બાપની માતા નહીં એવું વેણ્યા તો તારા જેવું નહીં તો એવું ભાઈ મેલડી પોખા તો અગમ વળી પોખા 75 સદી
ખોગો તું કોખા તો અગમવાણી કોખ સપને ના વિચાર્યું હોય ને સાયકલ નો વેત તો તે દાડા તમે ગાડીઓ બેહાડ્યા હોય થયેલું તો આખી જગત બોલશે કાલે હવારે હું બોલવાનું એ બોલવા તો તારા જેવું દેરું બોલવા મારી ઉજ્જૈનના જાળવોની મારી રાજા વીર વિક્રમના મળનારી મારી મેલડી આવજે રે બરોબર હવારે એ અમારો ભગવીનો ખોજ્યા હતા બરોબર હવારે વકાનેડામાં વાતો ના મોડાવું તો મારું નામ મેળવી ના કહેવાય લ્યા મનહરભાઈ વસ્તીનો વાતો ના કરાવું તો મારું નામ મેળવી ના કહેવાય એ લે દિલીપજી જે કરતી ભાઈ જે દરેકની જે થશે રાઠોડ વાળામો બેહનારી મારી મુખીની જહુ મેલડી દેહમો ડડકા વગાડનારી દેવી દેવી આવો કશું નતું તે દાડા જહુ મેલડી તમે કોડું જાલેલું અને સુનિયામાંથી સરદાર બનાયું હોય મોટું હોય તો આપણી જહુ મેલડી નો કોબો હોય કે જીગર ભુવાજી ધાર્યું તો દવાર કોનો નાથ બનાવો મનહર ભાઈ અણધાર્યું બનાવતો મુખીની જહુ મેલડી તું બનાવ પટેલની દુબળી વેળાયતી લુગડું અગું નતું કેદાડા વગાડેડાના પટેલે ડગમગ ડગલો મોડ્યો હોય રાઠોડ વહાળા મારી જહુ મેલડી તારા ધોબે આયા હોય કે ભુવાજી જગતનો થાકેલો કોની ઘેર આવે નહીનો થાક ઉતરી જાય પણ ઘરનો થાકેલો હોય એનો જોઈ થાક ઉતારનારું ના મળતું હોય તે દાડા વાકાનેડાના પટેલે રાઠોડ વાળા હો માલ ભણાવાર્યા હોય મારી જહુ મેલડી તમે તે દાડા મારા વાકાનેડાના પટેલની પેઢીનો થાક ઉતાર્યો હોય માર અમારા હારવાની રાહ જોઈને બેઠી થી તે દાડા તું જીતાડવા આયેલી જે દાડા દુનિયા બોલતી હતી કે મરી જવાના તે દાડા તું જીવાડવા આવ્યો કે હારું થજો કે રાઠોડની પેઢીનું મુખીના ઘરનું તમારા દિલીપ ભુવાના મોટું ભુવાના ઘરનું હારું થજો ઊંઘી જેલો બેરોજગાડ્યો નતું વિચાર્યું એવું જીગર ભુવાના વગડા
આગું રજવાડું ઊભું કરી આલ્યું. ઓળખી ગયા હોય બીજી ઓળખાણની જરૂર ના હોય. જે તારા હોને જોઈ રહ્યા હોય જગતમાં જોવાની જરૂર ના હોય. મારા મુખીની પેઢીના વાત કરાવવા આવજે રો. જહુ મેલડી દાડો ઉગ તારા નામથી દાડો આઠમો મારી જહુ મેલડી તારા નામથી માં. ઓ દેવી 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 તારા આલેલા દીકરા તારા ચારવિક દીકરા કડવો કોટો લીલો નખના ઉતર કડવું બગાહુ એવું એવું મર્યું નો રાખજે. તારા દીકરાને કોઈ દાડો લોબો હાથ કરીને માગવાની વેરા ના આવે. ઓછું ખંચોરવાની કોઈ દાડો વેરા ના આવે. તારા ચારવિક દીકરાના ખૂણા બેસીને રોવાના દાડા ના આવે. વર રાખજે બહુ. તારા આલેલા દીકરા કાલે બજારમાં લોગો હાથ કરીને માગતા હારા ના લાગ. તારા આલેલા દીકરા ખૂણા બેસીને રોતા હારા ના લાગ. મારી શિકોતર જહુ મેલડી મળી સુનિયામાંથી તમારા વગણા સર્જન બનાવી દીધું. હીરોમાંથી તમને હીરો બનાવી દીધા. રંગમાંથી તમને રાજા બનાયા અને રાજા કરીને ફેરવશે અને પેઢીએ પેઢીએ પીર જેવા દીકરા આલશે. ઓ ભાઈ જગત તો એમને પાડવા મથીરી હોય પણ તું એમને આગળ અડાડતી હોય. પણ એ મારી જહુ મેલડી મારી મુખીની ટાઈગર તારો કોમો. ફૂલને વધાવો મને મોતીને વધાવો રે મોતીને વધાવો રે. ફૂલને મોતીને ફૂલને વધાવો મને મોતીને વધાવો મોતીને વધાવો. એ વડોદરા શહેરનો મારીનો તેડાવો રે મારીનો તેડાવો. મોગરો વેરાઓ રે એ માટી અવસરિયા તારા આયા માટી અવસરિયા તારા આયા. પાઓ કાનેડા મોયાઓ પટેલના ઓગણે આવો. ભુવાની જહુ મેલડી આવો મારી મુખીની મેલડી આવો. કોણ વેરા બની હોય કોણ ચોકડીયું બની હોય
મારી મુખીની જહુ મેલડી સપને નતું વિચાર્યું એવું બનાવો એ મારી ટાઈગર તું બનાવો માં જગત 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 બોલીને બીજું બોલશે પણ મારા બાપની માતા તું કોઈ દાડો બોલીને બીજું નહીં બોલી હું અમને કાળજે કરાર જમા જીગર ભુવાજી કાવતરો કરવા વાળા તો આજે કરવાના કાલે કરવાના લેબુ વારવા વાળા તો આજે વાળવાના કાલે વાળવાના કે માટલીઓ વારવા વાળા તો આજે વાળવાના કાલે વારવાના પણ જીના પાગલે તારા જેવી વાઘ જેવી માતા બેઠી હોય આન કોઈ વાગરી કરે ને એના ઘરનું પોચું પકડે એ તો મારી મેલડી તારો કોમો હોય માં ટીસીએ તો આખી જગત ભડાકા કરે પણ વગર ટીસીએ ભડાકા કરે એ મારા બાપની માતા તારો કોમો હોય માં જગતનો ચારો કરાય દુનિયાનો ચારો કરાય જગતની અડફેટે ચડાય દુનિયાની અડફેટે ચડાય પણ મારી 77 સદી મારી મેલડી જહુડી તારી અડફેટે ના ચડાય હો કોક તારા દીકરો છેતરી જાય કોક તારા સેવકના છેતરી જાય તે દાડો તો બાવરિયાના પૈડા જોડે એમ જોડી મારું તે દાડો કોઈડીનો બોરો કેરવે એમ ના મારું તો મુખીની જહુ મેલડી નહીં અને દુશ્મન નડું એટલે કેવી નડું આગલા બાયણેથી પહેવું અને પાછલા બાયણે નીકળી જવું આધાર કાર્ડ રેશન કાર્ડ માંથી નોમ ના કાઢી નાખું તો હું જહુડી મેલડી નહીં હો એ મારા જગતના ટેકા કોઈ દાડો દુબરી વેડા ના આવે મારા પટેલ ના હોગણા કોઈ દાડો દુખ ના આવે એનું ધ્યાન રાખજો બાકી જગત વાતો કરશે અને કાલે દુનિયા મેણું મારશે તે દાડો મરવાના દાડા આવશે આવજે આવજે મારી જહુ મેલડી આવો ખૂબ ખમાન મજા મને ખૂબ ખમાન મજા કહું છું આ સકરી સભાને ખૂબ ખમાન મજા ગોમે ગોમના મહેમાનોને ખૂબ ખમાન મજા ભુવા ભક્તોને ખૂબ ખમાન મજા મારી ગાય કુવાસીઓને ખૂબ ખમાન મજા આ ગોમ ટોળા મને ખૂબ ખમાન મજા લ્યા મને પણ કદાચ હું મુખીની જહુડી એમ બોલું લ્યા ના ભીમથી કલે ખમા તો ખમા બન્યા ગર ના કોઈ મારો ભૂવો ઉપર ચલે ખમા બોલે તો ના બન્યા ભાઈ પણ ના ભીમથી હું જહુડી બોલાવું તો બન્યા વગર નહીં વહાળાના મનો ખૂબ ખમા લ્યા ઓખાળા મેળાના ખૂબ ખમા ગોમે ગોમના મહેમાનોને ખૂબ ખમા મને જો કદાચ રચાયું છે આ પહેલી આ 12 મહિના રચાઈ ગયા 12 મહિના થઈ ગયા ભાઈ જેવું જેવું જીગર ભુવાના ઘેર હું દવડી બોલી હતી આજનું પૂરું પાડ્યું ભાઈ મનહરભાઈ બોલી હતી પૂરું પાડ્યું છે આ 77 ને પૂરું પડાયું છે મને એ કોણ બધો ન હતો મારે તો 1 મિનિટ બનવાનું હતું ભાઈ મારે તો 1 મિનિટ બનવાનું
આજથી 14 વર્ષનો વણો વૈદ્યો અને 14 વર્ષ પહેલા હા ભાઈ પણ એદાર કદાચ મારા દેવને જસ નહીં લેવાનો હોય સિકોતરને જસ નહીં લેવાનું ભાઈ પેલા મનહરભાઈ એ દાડો હું માતાએ સીધી પડી ગઈ હા ભાઈ ભાઈ છેવટે ડેરા ફરી કદાચ મારો લેવાનો છે જા આ જા પૂરો કરવાનો છે ભાઈ એટલા 14 વર્ષો પછી પણ હું મળી હા હા જીગર ભુવા કથાઈ દીકરીઓ હતી દીકરો નતો એ દાડા વાસણાની હું ઝઘડી મૂકીની માતા એવું બોલતી કે જીગર ભુવા જા આ કુંઠે દીકરો મારા માતા નાલવાનો તારી શીખોતરના કના રહીને લાવતા ભાઈ આ દીકરો બેડી કહી ગયો મારી બાધા લીધેલે 2 વર્ષ થયો બાધા લીધે 2 વર્ષ થયો એટલે મેં તારીખ લખી છે એ બોલું છું આજે આ નિમિત્ત તો નતો જગન આ તો જગન તમે વધિકરાનો તો આપ્યો હા પણ અઘરાઈ જાતર તો મારી પ્રતિષ્ઠાનો ગાળો શીખોતર ન હતો ભાઈ એટલે પૂરું કર્યું ને એટલે એક દીકરો હતો આ જે દાડા પહેલી બનાવી એટલે બીજો દીકરો આવ્યો જીગર ભુવા જે દાડ મારો દાડો હતો લે એ દાડા વાહાની જવડી ભૂલી ગઈ તું જીગર ભુવા ભોનું લીધું હોય તો ભોનું પાછું આવી દેજે મેદડી વચ્ચે બોલી જીતી જીગર ભુવા મને આટલા રૂપિયા નહીં પાલવતા એટલે રૂપિયાનું ભોનું લીધું હોય તો કેટલું નથી ગયું જીગર ભુવો કે માં એ દાડા કોનું પાછું હલાવી તું જીગર ભુવા અન બોલી હતી જીગર ભુવા મને આટલું કોનું નહીં પાલવતું હા એ દાડા આવો ભૂલે તો કોને કહી હા ફૂલોમાં બોલી જશે એટલે જીગર ભુવા તો જીગર ભુવો હા હારું નાખ્યો સાફ છે તો પણ જીગર બુઆ ઈમો હવાઈ કરી ના લ્યો ભાઈ અન હવાઈ કરી ના લ્યો આલી જીગર હા ભાઈ જીગર બુઆ જમીન વેચી રૂપિયા બચ્યા અને ના કરતી વધાર મળી જે દાડો વેકવાઈ ખાઈ લ્યા હો ભરજે કઈ જાતર માં તું જેવું બોલી હોય ના જાતર માં તમે જેવું બનાવી દીધું હોય ભરજે સુનિયા માંથી આખું સર્જન કરી આલ્યું
કરતી જઈએ અમની પેઢીનું પૂરું થઈ જવાનું અમની પેઢીનું પૂરું થઈ જવાનું કે દાડા તારા વિશ્વાસે મેં મોટો પાછો આવ્યો હોય અને ઈના કરતી હવાયું લઈને તું મારા ગરીબના ઘેર આવી હો ભરજે મારા નાભીના ટોકા હો ભરજે સુખ આવ કે દુઃખ આવ અમારા તન પૂજવાની જગત તન મોઢા કના મોન મારા તો તન મોનવાની કે દુનિયા તારો દીવો કર ના કર મારા તારો દીવો કરવાનો તારા દીવાના અજવાડ તે મારા વગડ રજવાડું બનાયું એ દેવી વિશ્વાસ ના ભરું હો કરે એવું કોઈ ના કરે પટણી દીકરી જેવા વર્તા કર્યા પિયરમાં મારા દાતણને ચીરી જેટલો વીરો નથી મારી દીકરીઓનો મોમેરો કોણ વર્ષે દાડો રોતી કકરતી ગંગવા કુવો પાણી શિકોતર ના કુવો કંકોતરી મેલી જગત આવા બનાયા મારી ગંગા કુવાની શિકોતર તું મારા વાગણા આવજે જીગર ભુવાજી જે દાડા મારી ગંગા કુવાની શિકોતરે પટીની દીકરીઓનો કુવાજીઓને મોમેરો ભર્યો અને એક દવાર કોના નાથે નરસિંહ મહેતાના વાગણા કુંવરભાઈનું મોમેરું ભર્યું ભાઈ વિશ્વાસ કરે એવું કોઈ ના કરે જગડું સાવણિયાનું વણ મધદરિયે ડોલવા મોડ્યું કે દાડા મારી વણવટી શિકોતર તમે ટેકો આવ્યો મારી હર્ષદ ભવાની તમે ડૂબતું વણ તારું વણવટી શિકોતર તારું નામ પડ્યું હોય જે તને મોનતા હોય જે તને ખુશી ટગલું ભરતા હોય એના વગણા દુઃખના આવા દેતી કે તું ઘોણાના જગદીશ ઘોણાના મારા દિલીપ મોમાની રહું મેરડી જીવાડ્યા છે વટથી ન વટતી જિંદગી જીવાડ દે पिक्चर कोई अभी बाकी है आगे आगो देखो होता है क्या अनाथी नवू ना बनावू तो वो जहूरी मेरड़ी नहीं तुम्हारा रविवार मंगलवार भरेला गुणजोड़ से भाई हो भर दे आ तो काड़ियो कड़जुग से झूठोनो जमोनो से एक रविवार आगो બે રવિવાર આવો પોચ રવિવાર આવો કોમ ના થાય એટલે તમારા મંદિરે આવવાનું બંધ કરીને બીજા મંદિરે જવાનું ચાલુ કરી દે ઓ ભાઈ મોટું ભુવાની આ ગાડીઓ કળજુગ છે સુઠોનો જમવાનો છે કાળા મોથાનો માનવી મતલબી થઈ ગયો છે એક રવિવાર બે રવિવાર એનું કોમ ના થાય એટલે એ મંદિર જવાનું બંધ કરી દે અને બીજા મંદિરે ચાલુ કરી દે પણ મંદિરે ભટકે કોઈ દાડો દુઃખનો શેઢો આવતો નથી એ તો જેને એક જ વિશ્વાસ ના એક જ લગ્નની રાશિ હોય
જીવાડું તોય તું ને જીવાડું તોય તું રવિવાર તારા મનથી ભર્યા હોય એક દાડો તમે જરૂર વીરા વારો એક દાડો તમે શેઠિયા બનાવો જીને ધર્મનો ધંધો નહીં કર્યો હોય અને દીવાનાજીને દુકાન નહીં કરી હોય એના ઓગણાય આવો દઈ જેવો તેરો જાગતો હશે હોજે બોલાવશે ને હવારે તો એનું કોમું પૂરું થઈ જશે હવારે વર્તો કરશે ને અડધી રાતે તો ખાટલા આવીને બેઠી બેઠી વાતો પડશે ભાઈ જોવો તો કુનો મારો આયો જોવો તો કુનો મારો આયો જોવો તો કુનો બનાવો ને આવો પાપા પગની પાળો જીના રૂપિયા વાપરવાની ખબર પડી જી એની તિજોરીએ પારો રડો જોવાડો રૂપિયા ને ખૂટવા દે ઓ સુરેશભાઈ નિકોલના સુરેશભાઈ હું ભણવાના જીના રૂપિયા વાપરવાની ખબર પડી જી એની તિજોરીએ મારો રડો જવાળો રૂપિયાને ખૂટણ બાંધે જીગર બુઆજી જીને ખવડાવવાની ખબર પડી જી એની કોઠીએ મારો દવાર મારો દોડવાને ખૂટ બાંધે કરાય તો કોકનું સારું કરાય બાકી ખોટામાં ઓગરી કરી હોય તો જરૂર મરવાના જ દાડા આવે ભક્તિ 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 જીને જીને કરી દેવ એની કસોટી જરૂર કરશે વો ભાઈ દસમું ધોરણ પાસ કરવું હોય તો પરીક્ષા આલવી પર 12મું ધોરણ પાસ કરવું હોય તો પરીક્ષા આલવી પડે નોકરીઓ જોઈતી હોય તો પરીક્ષા આલવી પડે અને દેવને મળવું હોય તો દેવ જરૂર પરીક્ષા કરે અને એમાં પાસ થઈ જાવ તો જગતમાં તમને કોઈ દાડો હારવા વાળી વાતો ના આવા દેવો ભાઈ મિતુલ ભોણા તમે ચિંતા કરશો નહીં હું રાઠોડ વાહણાની મુખીની જહું મેરડી 22 દિવસ બોલીશું 22 દિવસ નહીં થવાનું તમારા રૂપિયા લઈને ના આવું તો તમારા બાપની માતા નહીં મારી આખરીને ઉતાવળી આવજે રો હારી તો હોદી હારી આ તો કારી નાગણી ત્રીજી જવું તો રાજ કરાવું અને ખીજી જવું તો ઘર ઓગણે આકડા ઉગાડું પડી તો લાલુ ઓછાવાળા મોકડી પૂછો પરત પાથી નયા દેરો પડ્યો રોકડ મળી તો હું લેવાનો
રોકતો દાડા ઉભે હંતા કુકડી રમાડ ભાઈ ગરદન વેધી નોખા પણ પાતાના નોમનો બોનો પડી ગયો હોય તો ગરદન વેધી નોખા પણ બોનો ના જવા દેવા મરદ પાછી ન આવો જેરો પડ્યો આવજે આવજે મારી આખરીને ઉતાવરી મારી મુખીની જહુ મેલડી આવો ગોળા કદાચ ફૂલ આલ્યો છે અન વેણ કહું છું લ્યા ફૂલ આલ્યો છે અને વેણ કહું છું લ્યા અન ગોળા ગોળા ભાવી દાડા બોલીશું અન જો ગોળા વેજોલ ગોમો ના પહોંચી જવ તો કરજકમાં હું મૂકીને જવડી નાખું ગોળા આવું કદાચ વેણ ગણીને બેઠ્યા છો તમે તો લ્યા હા વેણ ગણી બે વાર આખ્યા તો કોણ યાદ હે મિતુલ જો વેણ ગણી હોય અલા ઘોડા હું 14 સાબાવાળી માતા છું પણ 18 કહેવાનું તો 12 કહેવાનું હન 12 નું કામ હતું એટલે 12 આવે છે પણ આલુ આલુ કરે છે નહીં હાલતો સાચું માડી તમે કોના લીધે આલ્યા છે મારા દેવના લીધે આલ્યા છે રૂપિયા લ્યા એ ભૂવો જ હતો ને હા નહીં જેક લીધ્યા નહીં કોઈ લખન લીધું હા અન ગોળા જો બારી દાડા બોલીશું અને પેગડે પેગડે જઈને પોકી જાઉં અને જો ગોળા તારા રૂપિયા લઈને આવતો તો ખટમન જવડી કહેજે ગોળા મારા હાથા પોણ્યા નહીં એ મને મોમાં મોમાં પણ ઘણા બોલીશું બધું પાડે મિત્રોનો ભાઈ મેં આજે માતાના લીધે રૂપિયા આલ્યા છે એ બુઓ તો મારા જો રૂપિયા છે ના લીધે દેવના ખોટી બધી આ મોહની માયા જતી રેવાની કાલે કાચી રે આ કાયા આ કળયુગના રંગમાં બધા લોકો ભરવાયા દુનિયાને નહીં જહુ મેલડી अपनाया कोटी बंधी मोहने माया जहू मेलड़ी ने सही रास्ता दिखाया जहू मेलड़ी एवी वड़ग से અડધી રાતે ન્યાય લાવશે મારી મુખીની જહુ વર્ગ છે અડધી રાતે ન્યાય લાવશે મારી જહુ મેલડી વળગ છે અડધી રાતે ધૂણવું પડશે ન્યાય લાવશે ન્યાય લાવશે ભાઈ ન્યાય લાવશે મુખીની જહુ મેલડી ન્યાય લાવશે દિલીપ ભુવાની માતા વળગશે અડધી રાતે ધૂણવું પડશે રાઠોડવાળાની ટાઈગર વરગશે અડધી રાતે રોવરાવશે
સુરેશને કે જો જહુડી લાવો તો એ નંબર લાવો નકર મારે ગાડી લેવી નહીં ભાઈ કઈ 45-46 નંબરની ગાડી આવે આ જહુડી લાવો તો મારે લાવ્યો છે નકર ગાડી લેવી નહીં નથી પણ બોલી ચૂકી સુરેશ કે મારી 13 મહિનાની પોચમાં આવે એ દાળ જો કદાચ ગાડી છોડાઈને ઘેરના લઈને આવું અને 45-46 નંબર લઈને આવું તો મને જહુડી ફટકે જે ગોળા એ ગાડી તો લાઈ પણ કદાચ જૂનું બાઇક લેવા જો તો લ્યા હા જૂનું બાઇક લેવા જો તે પેલું 18,000 નું લેવું હતું પણ મન ફેવરી ગાલ્યું અને બીજા પકડ દીધો તે ઈકાને કદાચ મી જહુડી હતા 45-46 નંબર નું બાઇક આલ્યું હા તો મળવું તો કાક 45-46 મારી જૂનાની જોગણીના ઓગણી બને લ્યા પેલા મને સુરેશને કદાચ મારા ઉપર એટલો હતો છે ભાઈ આજે રાજસ્થાનમાં મહિનામાં એક વાર તો મારો રાજસ્થાનમાં વળ્યા ભાઈ એટલા મારવાડ્યા હતા અને એ દાડા તારા ઉપર રૂપિયાનો વરસાદ વરસાઈ જાય અને અત્યાર સુધી માટલો ફરી આવ્યો છું અલ્કેશ ચેતન ને મનીષ કહીને પડ્યા છો પણ તમારા ઉપર રૂપિયા નહીં રહ્યા એટલા વાહા રાખો તો તારા ઉપર રૂપિયા કદાચ હું 12 મહિને બોલવારી છું અને 12 મહિને બોલું છે બનાવું છું મને ભાઈ એલા એ દાડા અલ્કેશ એવું બોલ્યો તો કે માં કદાચ રૂપિયો ના ઉડાડે તો અમાર તો 45,000 ઉપર માટલો પરગડો ફર્યા છે પણ રૂપિયો નહીં દેવો કદાચ આ મારી જાતરા વાલ્યા પોચમની આમ નરોડા ગોમો દાડા બોલી છું કોઈને યાદ નહીં હોય પણ હું માતા બોલી હતી 85 દાડા હા બોલી છું તો 85 દાડે વાહલાના કંપનમાં નવું બનાવું છું પેલા પોણા 3 મહિના થયેલા પોણા 85 દાડા પેલો મારી 13 મહિનાની જાતર આવો પોચેમાં આવો અન ફરતા પરગણામ જો કદાચ ડંકો વગાડ્યો છે 5,000 કિલોમીટર ડંકો મારા મુખીની જવું એવું ન પાડ્યું છે ભાઈ પેલો મને આપે કદાચ ત્યાં નરિયો ના રાખવી પડે તારું આપે તો હાલવું જ દઈ દીધો હે કે ભાઈ આઈ નીમણી બેસી જો ગાદીએ ભાઈ તો હું માતા રૂપિયા તમને હલાલ કરે તમાતા પણ મારા હલવા નહીં પૂરવાના આપે તારું આલેલું કોઈ દાડો ઓછું ના હોય તારું આલેલું કોઈ દાડો ઓછું ના હોય પાવ ભળજે આલુ તો એવું આલજે દુનિયા જોતી રહી જાય હો ભરજે કવડાવું તો એવું કવડાવજે કોકની પેટીનો તેરો હોઈ ગયો હોય તો એનો તેરો જાગી જાય કોકના ઓગણા દુઃખના દાડા હોય અને કવડાવું તો એવું કવડાવજે ના ઓગણા સુખના સૂરજ ઉગી જાય રૂપિયા તો આજે સસકાલે નથી પણ તું દેવ અમારા ભેડું છે તારા જેવી માતા અમારા ભેડી છે તો રૂપિયાને એમના હોદતા અમારા ઘેરે આવવું પડશે પરગણે કોને પકાયા હોય રબારીઓ દેહમો ટણકા વગાડ્યા હોય વટવાડી જિંદગી જીવાડી હોય એ તો બાપની માતાનો કોમો હોય ભાઈ
ચૈતર મહિનાના દાડા આવશે રાઠોડ વહાણામો તારા નોમના જગન ધરાશે રોતું રોતું મોનવી તારા મંદિરે આવશે હવા શેર માટીની ખોટ હશે મારી જહુ મેલડી પરોડીએ બોલશે નાગર દીકરા આવશે ઓ ભાઈ રોતું રોતું મોનવી રાઠોડ વાહણામાં મુખીની જહુ મેલડીએ ડગલો બોડશે અને મુખીની જહુ મેલડી પરોડીએ 3-4 વાગે વેણયાલ છે કે તારા વાગણ જોડિયો ના બતાવું અને હાલા ગાવા આયાવું તો હું જહુ નહીં એવું વેણાલ છે વિનાગેર તમે હવાસેર માટીની ખોટ ભાગીને કાયોનો ગોવાર જરૂર આલશો આવજે મારી દિલીપ ભુવાની મારી મોટું ભુવાની જીવની જેણી જેણી જોધરીઓ મારી જહુ મેલડી આ પહેલીનો દીવો હાચવજો ભાઈ આ જે દાડોનું દહેન થયું ભાઈ એ દાડ એવું બોલીને બેઠી છું ભાઈ ભાઈ જો પેલા ચૂલા પોની વેળો ભાઈ ચૂલા પોની પડે ભાઈ એટલે મને આ પહેલીનો દીવો હચવજો એવું હું જહુલ માતા કહું છું એમને તમારું રતી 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 બધું કંઈ પૂરું પાડી દીધું બરોબર પેલા એક દાડો ચોઘરિયા ગઈ જાતરે બોલીને જઈશું કઈ રવિવાર ભરાશે પેલા એને આજે થોડી થોડી સારું કર્યું છે હા પેલા સત્તા દીવા હાથું હેડજો બરોબર આ દીવો ચોય લઈ જશે આ દીવો ચોય લઈ જશે પણ સતની ગાદી છે સતની ગાદીએ સતું હેડજો ભાઈ આ લઈને ઘેર અને ના લઈને ઘેર રાખજો મનીષ હું જવું માતા આવું કહું છું કેમ આબા આ પહેલીના ધંધો ના બનાવ મનીષ આ પહેલીને ધંધો ના બનાવતા ધંધો તો કદાચ જો આખા કદાચ બનાવો હોય ને તો બડા હું 6 મહિના રૂપિયા ઉતાર લઉં હા સુરેશ 6 મહિના રૂપિયા ઉતાર લઉં ને હા તમારા મારવાડીઓ બહુ વાળવા રાખી જાતની ફેક્ટરીઓ વાળા એકી એક મને હું માગું જ રૂપિયા હા મારી ગાડીને હા બોલતી આવેલી છું મારો મુખિયા તો જે દાડાઈ ધંધો છે એ દાડાઈ તારી વાત તો આખડા ઉગાડવા માથા છું કરોલી ઉગાડીને આવી વાહણા ગોમમાં ઉગવાડ્યા હા કદાચ મારા મુખે મને આ 5 વીઘાનો કંપોણ આવ્યું હજુ તો કોઈ ના ખેતરના છેડકે માતાને બેહાડો કે નડે નહીં ચાલ પણ મારા મુખે તો મને આ 5 વીઘા અર્પણ કરી દીધું કોઈ ના કરે બરાબર આ 2 કરોડની કદાચ રોડ નીકળો તો 10 કરોડની થઈ મારો કુવો રોજ 25,000 રૂપિયા વાપરે ને 1% ગણે ને 10 કરોડનો 30-35,000 મનીષ હા જે દાર ધંધો થશે એ દાર મારી વસ્તીને કહું છું કે જે દાર ધંધો થશે એ દાડે આ લઈને જે રાખજો મનીષ ના લઈને જે રાખજો ભાઈ જીગર તારા ઘેર દીકરો આલ્યો લે 3 દીકરીઓ ઉપર માજી કેટલા રૂપિયા લીધા લેતા
કે લે મરી ગયો ભગવાન તો આવા આવા નાવા લે બસ મનીષ વાળા રાઠોડ 15 રવિવાર ભરાતા હતા 15 મંદિરો એ રવિવાર ભરાતા હતા અરે ચમ બંધ થઈ ગયા ને વાહણા મૂકીના ગેસ ચાલુ રહ્યા છીએ અન પોસથી હાથા મોળા રવિવારે નમસ સતની ગાદી ચાલે છે એટલે નમસ મંદિર સાચું માડી ના ચાલે લ્યા ગે આહો આહો જહુ મેલડી હોંભળો સાચું હશે એ હોગવ જશે જૂઠું તો ચાર દાડે પૂરું થઈ જશે ભાઈ માટીનો પૈણો તો પોણી આવે તઈ લગી ચાલ અને હાચું હોય હોગવ જાય મારી જહુ મેલડી હો ભરજે ધર્મના જીને ધંધો નહીં બનાયો હોય દીવાન જીને દુકાન નહીં બનાયું હોય એના વગણ તારા જેવો દૈત જેવો દેરો રાજી હશે રવિવાર ભરાતા હશે દુખિયારું મોનવી રોતું આવતું હશે દુઃખના બારા મોથા મેલીને આવવાનો સુખનો પોટલો બધીને ઘેર જાય એવી વાતો હશે જગાડ્યા વના દેરો જાગતો નથી ગાદી તપાયા વના તપતી નથી ઓ ભાઈ કે મેમોને આયુ હોય ને ચા પાણીનો આવકારો આલો પડ ખિસ્સામાં રૂપિયા હોય કે ના હોય પણ એનો પેરોમણીઓ કરવી પડે એઠી તો હરિયો ધોવી પડે તાણામાં દૈત જેવો દેરો રાજી રે ભાઈ કરિયાદને મજૂરી કરવી પડે ભુવાનો પરસેવો પાળવો પડે તણાય આવી ગાદી તપન અવાર બોલન હોજના પડવા દે એવી વાતો બને કેરબારીઓ કાળા કળિયુગમાં કોઈને મહેનત કરવી નથી કોઈને પરસેવો પાળવો નથી ને ભુવાજી રાતે રાતમાં કરોડપતિ થઈ જવું છે રૂપિયા નહીં હાચવો તો ચાલશે આખી જગત નહીં હાચવો તો ચાલશે ખાલી દીવો હાચવજો ઢોલી વગાડ